Hello friends, I hope you're fit and fine. Today we will learn about the statement of second law of thermodynamics and what is spontaneous process. So first of all, I will explain the statement of second law of thermodynamics. So what is the second law of thermodynamics? So last time I was complete limitation of first law of thermodynamics. So this all 5 limitation of first law of thermodynamics, it is a solution is second law of thermodynamics. જે ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનેમિકની જેટલી લિમિટેશન છે એ બધી લિમિટેશનનું સોલ્યુશન કોણ છે તો કે સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. તો જે સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક છે ઇટ ઇઝ યુઝ ટુ ધી ડિટર્મિનેશન ઓફ ડિરેક્શન, એક્સટેન્શન, કન્ડિશન ઓફ હીટ એન્ડ વર્ક. ડિરેક્શન, એક્સટેન્શન અને કન્ડિશન કોણ નક્કી કરશે? સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક ડિટરમાઇન કરવા માટે યુઝ થશે. નેક્સ્ટ ઇટ ઇઝ ઓલ્સો ડિટરમાઇન ધી એન્ટ્રોપી ચેન્જ. એન્ટ્રોપી ચેન્જ પણ ડિટરમાઇન કરશે. કોણ કરશે? સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. સો ધીસ ઇઝ ધી યુઝ ઓફ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. ઇટ ઇઝ યુઝ ટુ ધી ડિટરમાઇન ધી ડિરેક્શન, એક્સટેન્શન એન્ડ કન્ડિશન ઓફ હીટ એન્ડ વર્ક, એન્ડ ઇટ ઇઝ ઓલ્સો યુઝ ટુ ડિટરમાઇન ધી એન્ટ્રોપી ચેન્જ. એન્ટ્રોપી ચેન્જ પણ ડિટરમાઇન કરશે. તો નેક્સ્ટ વોટ ઇઝ ધી સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક? સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક શું છે? તો એના સ્ટેટમેન્ટ ઘણા બધા સાયન્ટિસ્ટે આપેલા છે. એમાંનું એક સ્ટેટમેન્ટ છે કેલ્વિન પ્લાન્ક. તો કેલ્વિન પ્લાન્કે પણ એક સ્ટેટમેન્ટ આપેલું. ઘણા બધા સાયન્ટિસ્ટે સ્ટેટમેન્ટ આપેલા. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર 2 માર્ક ક્વેશ્ચન. 2 માર્ક ક્વેશ્ચનની અંદર અથવા તો 1 માર્ક ક્વેશ્ચનની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શું છે? સ્ટેટમેન્ટ ઓફ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. હું જેટલા બોલું એમાંથી તમને જે આવડે એ લખવાનું થશે. જો પર્ટિક્યુલર સાયન્ટિસ્ટનું નામ ન હોય તો મોસ્ટ ઓફ કેલ્વિન પ્લાન્ક્સ અને થોમ્સનનું પૂછશે. થોમ્સનનું પણ હું તમને કહી દઈશ. તો કેલ્વિન પ્લાન્કે સ્ટેટમેન્ટ આપેલું કેના માટે? સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક માટે. તો કે શું આપ્યું? ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ કન્સ્ટ્રક્ટ એન એન્જિન which operating in complete cycle will absorb heat from single body and convert it completely into the work without living in changing working system. હવે તમે એમ કહેશો વાતના તો અમને આવડે, બરોબર? તો સમજાવો કઈ રીતે આ સ્ટેટમેન્ટ છે. સો અહીંયા લખ્યું ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ કન્સ્ટ્રક્ટ એન એન્જિન. એવું એન્જિન બનાવી શકાતું નથી. તો કે કેવું? તો કે અહીંયા વિચ ઓપરેટિંગ ઇન કમ્પ્લીટ સાયકલ. એક સાયકલ, જો અહીંયા ધ્યાન રાખો, આપણે માનો કે અહીંયા હીટ એન્જિન લઈ લે. તો કે આ હીટ એન્જિન લીધું, બરોબર? નાનું અમથું હીટ એન્જિન. અહીંયા શું છે? આ પિસ્ટન છે અને આ શું છે? સિલિન્ડર છે. યુ નો અબાઉટ ધી વોટ ઇઝ ધી એન્જિન. આ એક પ્રકારનું હીટ એન્જિન છે. માનો કે લઈ લ્યો સિંગલ સ્ટોક, ડબલ સ્ટોક કે 4 સ્ટોક જે હોય તે. આપણે એવું હશે ને તો સ્ટોક માટે પણ એક વિડીયો બનાવશું કેને સિંગલ સ્ટોક હીટ એન્જિન કહેવાશે, કેને ડબલ સ્ટોક હીટ એન્જિન કહેવાશે, કેને 4 સ્ટોક હીટ એન્જિન કહેવાશે. તો અહીંયા જોઈએ આપણે તો કે અહીંયા શું છે? પિસ્ટન છે અને અહીંયા શું છે? સિલિન્ડર છે. હવે એની અંદર આપણે માનો કે કોઈ પણ ગેસ ભરી કે વોટર ભરી, જે ભરી, બરાબર? હવે અહીંયા શું છે? વોટર છે માનો કે, અને આપણે હીટ આપી. હીટ વિલ બી ટ્રાન્સફર ફ્રોમ સરાઉન્ડિંગ ટુ સિસ્ટમ. શું આપી? હીટ આપી. હવે આને હીટ આપશો એટલે શું થશે? અંદર જે વોટર છે એ શું થશે? ગરમ થશે, વરાળમાં કન્વર્ટ થશે, વેપરમાં કન્વર્ટ થશે, બોઇલ થશે. એટલે શું થશે? અહીંયા કાઇનેટિક એનર્જી વધશે. એટલે પિસ્ટનને મૂવ કરાવશે. કઈ ડિરેક્શનમાં? બોટમવર્ડ ડિરેક્શન ટુ અપવર્ડ ડિરેક્શનમાં. એટલે વર્ક થશે. વર્ક ડન બાય ધી સિસ્ટમ દ્વારા વર્ક થશે. કેની અંદર? સરાઉન્ડિંગની અંદર. તો કે અહીંયા હીટ આપશું એટલે કેમાં કન્વર્ટ? કાઇનેટિક એનર્જી વધશે એટલે પિસ્ટન મૂવ થશે. કઈ ડિરેક્શનમાં? અપવર્ડ ડિરેક્શનની અંદર. તો પિસ્ટન મૂવ થશે એટલે વર્ક થશે. હવે આ વર્ક ક્યાં જશે? તો કે આ જે પિસ્ટનનો જે શાફ્ટ છે અહીંયા કેની હશે? અસેન્ડિંગ સર્કલ હશે, અસેન્ડિંગ વ્હીલ હશે, એની સાથે જોઈન્ટ હશે. કઈ રીતનું? જો અહીંયા સમય એમ નથી એટલે માટે અહીંયા થોડુંક નાનકડું અમથું દોડીને બતાવ. તો કે આ પિસ્ટન છે, આ સિલિન્ડર છે, અને આ જે પિસ્ટનની જે શાફ્ટ છે, આ રોડ છે, એ કેની સાથે હશે? અસેન્ડિંગ વ્હીલ સાથે. અસેન્ડિંગ મીન્સ શું થશે? આ એક વ્હીલ છે, જો આ એક વ્હીલ છે, અને આ જે રોડ છે એ કેની સાથે? અસેન્ડિંગ. સેન્ડિંગ અને અસેન્ડિંગમાં શું ડિફરન્સ? તો કે સેન્ડિંગ મીન્સ સેન્ટરમાં, જે સેન્ટર વચ્ચે જોઈન્ટ હોય એને સેન્ડિંગ કહેવાય, અને સેન્ટરથી દૂર હોય એને શું કહેવાય? અસેન્ડિંગ. તો આ સેન્ટરથી દૂર છે, જો આ જે રોડ છે એ કેની સાથે કનેક્ટ કરશે? અસેન્ડિંગ વ્હીલ સાથે. આ વ્હીલનું સેન્ટર અહીંયા છે અને આ વ્હીલથી અહીંયા જોઈન્ટ છે, એટલે સેન્ટરમાં છે નહીં, અસેન્ડિંગ છે. તો કે અસેન્ડિંગ વ્હીલ સાથે આ રોડ જોઈન્ટ હશે. અહીંયા પિસ્ટન છે, અહીંયા સિલિન્ડર. હવે અહીંયા હીટ આપશો એટલે શું થશે? ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે. એટલે આ
શું થશે આ ડિરેક્શનમાં મૂવ કરશે હવે ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે વળી પાછું નીચે આવશે એટલે અહીંયા આવશે તો કે એક કમ્પ્લીટ સાયકલ પૂરી થશે જો આ પાછું કેની સાથે જોઈન્ટ હશે શાફ્ટ સાથે શાફ્ટને ફેરવશે પછી ચક્કર સાથે એ રીતનું આગળ એન્જિન વર્ક કરતું હશે પછી વ્હીલ ફેરવશે તો એ રીતનું એન્જિન હશે બરાબર તો અહીંયા તમને આખી આખી સાયકલ સમજાઈ ગઈ શું થશે ઉપર જશે પછી આખું વ્હીલ ઉપરથી ફરશે પછી નીચે આવશે એટલે આ નીચેની હાવ નીચેની સાઈડ હશે બરાબર એકદમ બોટમ સાઈડની અંદર કોણ હશે પિસ્ટન હશે પછી હીટ આપશો એટલે ઉપર જશે પછી ક્યાં સુધી કાંઈ બહાર તો નીકળી જશે ને પિસ્ટન પાછું શું કરશે વ્હીલ ફરીને પાછું નીચે આવશે એટલે શું થશે પિસ્ટન પાછું મૂળ સ્થિતિમાં આવશે એટલે એક સાયકલ કમ્પ્લીટ કરશે જો અહીં કમ્પ્લીટ સાયકલ વિલ એબ્ઝોર્બ હીટ એબ્ઝોર્બ કરશે ક્યાંથી સિંગલ બોડી એટલે સરાઉન્ડિંગની અંદરથી હીટ એબ્ઝોર્બ કરશે કેની અંદર સિસ્ટમની અંદર ઉપર જશે નીચે આવશે આ રીતનું સિસ્ટમ ચાલુ હશે એટલે એક સાયકલ ક્યારે પૂરી થશે અહીંયા છે પછી ઉપર આવશે પછી નીચે આવશે તો એક સાયકલ કમ્પ્લીટ થઈ કહેવાય તો એક સાયકલ કમ્પ્લીટ થાય એની અંદર જેટલી હીટ એબ્ઝોર્બ કરેલી હશે અને જેટલું વર્ક કરેલું હશે બંને ઇક્વલ હશે નહીં મીન્સ ઇટ ડઝ નોટ હેપન ઓલ હીટ કન્વર્ટ ઇન્ટુ ધી વર્ક બધી હીટ વર્કની અંદર ક્યારેય કમ્પ્લીટ થશે નહીં હવે જેથી અમે હીટ આપી એ હીટમાં કેવા કન્વર્ટ થશે વર્કમાં થશે તો બધી હીટ વર્કની અંદર ક્યારેય કન્વર્ટ થશે નહીં હવે ધીસ હીટ ઇટ વિલ બી ટ્રાન્સફર ફ્રોમ સિસ્ટમ ટુ સરાઉન્ડિંગ એન્ડ વર્ક ડન બાય ધી સિસ્ટમ ઓન ટુ ધી સરાઉન્ડિંગ બંને સેમ થશે નહીં ક્યાં જશે હીટ તો કે હીટ લોસ થશે તો કે આ ફર્સ્ટ લો ઓફ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક છે શું છે ઇટ ઇઝ ઇમ્પોસિબલ એવું શક્ય છે નહીં ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ ધી કન્સ્ટ્રક્ટ એન એન્જિન વિચ ઓપરેટિંગ ઇન કમ્પ્લીટ સાયકલ એક સાયકલ કમ્પ્લીટ કરે એટલે શું થશે હીટ એબ્ઝોર્બ કરશે હવે જેટલી હીટ એબ્ઝોર્બ કરે એટલી બધી વર્કની અંદર કમ્પ્લીટ થશે નહીં જો અહીંયા સિંગલ બોડી એન્ડ કન્વર્ટ ઇટ કમ્પ્લીટલી વર્ક બધું વર્ક આપી દેશે નહીં તો કે આ હીટ ગઈ ક્યાં જે તમે હીટ અહીંયાથી આપશો એ બધું વર્ક કન્વર્ટ થશે નહીં થોડો ઘણો હીટ લોસ જશે તો કે હીટ લોસ જશે ક્યાં તો આમાં જે મગજવાળા હશે ને ખબર પડી જશે આમાં જે પિસ્ટન અને સિલિન્ડર છે એની અંદર હીટ લોસ કઈ જગ્યાએ થવાની શક્યતા છે ઘણા બધા પોઈન્ટ છે એમાંના આપણે એક બે પોઈન્ટ જોઈ તો કે હીટ લોસ કઈ જગ્યાએ થાય અહીંયા જો તમે હીટ આપો એટલે શું થશે અહીંયા જે પિસ્ટન છે અને સિલિન્ડર છે તો જે પિસ્ટન અને સિલિન્ડર ઉપર નીચે થતું હશે પિસ્ટન બરોબર સિલિન્ડર એઝ ઇટ ઇઝ હશે બરોબર એ સ્ટેશનરી હશે ને આ કેવું હશે મોબાઈલ ફેસ હશે બરોબર સિલિન્ડર છે એ શું હશે મોબાઈલ અને પિસ્ટન છે એ શું હશે સિલિન્ડર છે એ સ્ટેશનરી ફેસ હશે અને જે પિસ્ટન છે એ મોબાઈલ ફેસ એટલે મૂવેબલ હશે આ મૂવેબલ છે નહીં તો પિસ્ટન ઉપર નીચે થતું હશે હવે શું થશે જે પિસ્ટન અને સિલિન્ડર અહીંયા જો પિસ્ટન અને સિલિન્ડર વચ્ચે શું થતું હશે ફ્રિક્શન થતું હશે હવે ફ્રિક્શન થાય એટલે શું થશે હીટ લોસ જશે જેટલી હીટ આપો એની બધી વર્ક કન્વર્ટ થશે નહીં સો ધીસ ઇઝ ધી ફર્સ્ટ પ્રોબ્લેમ ફોર બિહાઇન્ડ ધીસ બરાબર આની અંદર જે ફર્સ્ટ પ્રોબ્લેમ છે એ શું છે ફ્રિક્શનનો કેની વચ્ચે પિસ્ટન અને સિલિન્ડર વચ્ચે જે ફ્રિક્શન થાય છે એના લીધે બધી હીટ વર્કની અંદર કન્વર્ટ થશે નહીં સેકન્ડ શું છે તો કે અહીંયા જે યુઝ કરો તમે આ જે સિલિન્ડર યુઝ કરો કેનું બનેલું હશે સ્ટેનલેસ સ્ટીલનું તો કે સ્ટીલ પણ થોડી ઘણી હીટ પોતાની અંદર લિટલ અમાઉન્ટ તમે એમ કહેશો કેટલી એબ્ઝોર્બ પણ થોડીક લિટલ અમાઉન્ટ હીટ વિલ બી એબ્ઝોર્બ બાય ધેમ પોતાની અંદર સ્ટેનલેસ સ્ટીલ પણ હીટ એબ્ઝોર્બ કરશે જે આ સ્ટીલ છે એ પોતે પણ થોડી ઘણી હીટ એબ્ઝોર્બ કરશે એટલે જે અહીંયા હીટ ટ્રાન્સફર થાય સરાઉન્ડિંગ ટુ સિસ્ટમ બધી હીટ જેટલી અહીંયા હશે ટ્રાન્સફર થશે નહીં થોડી ઘણી પોતે પણ લઈ લેશે ને પછી ટ્રાન્સફર થવા દેશે તો કે અહીંયા જો હીટ લોસ ગયું ક્યાં હીટ એબ્ઝોર્બ કરશે કોણ કરશે બોડી કરશે બરાબર સ્ટેનલેસ સ્ટીલની જે બોડી છે એ હીટ એબ્ઝોર્બ કરશે સો હિયર ઓલ્સો હીટ એબ્ઝોર્બ બાય ધી બોડી મીન્સ હીટ લોસ બરાબર અહીંયા પણ હીટ લોસ થશે તો કે અહીંયા સેકન્ડ રીઝન બિહાઇન્ડ ધીસ હીટ લોસ માટે પણ આ સેકન્ડ રીઝન છે થર્ડ રીઝન શું થશે અહીંયા જે બહારની સાઈડ જે સરાઉન્ડિંગ છે એની અંદર પણ થોડો ઘણો હીટ લોસ થતો હશે તો આ હીટ લોસના કારણો છે હજી ઘણા બધા હોય પણ આ ત્રણ મેઇન રીઝન છે
હીટ લોસ થવા માટેના. તો કે અહીંયા જે હીટ લોસ થાય છે એના માટે જે હીટ છે એ બધું વર્ક કમ્પ્લીટલી થશે નહીં. તમે જેટલી અમાઉન્ટમાં હીટ આપશો એટલી જ અમાઉન્ટમાં સામે વર્ક મળશે નહીં. જેટલા કેલેરી શું કરશો તમે હીટ આપશો એટલું જ બધું વર્ક કેલેરી આપશે નહીં, એટલા જ કેલેરી તમને વર્ક મળશે નહીં. થોડું ઘણું વર્ક કેવું હશે, ઓછું હશે, વધારે ન હોય ભાઈ. આના કરતાં હીટ જેટલી આપો એના કરતાં વર્ક ક્યારેય વધારે થાય નહીં, ઉલટાનું કેવું થાય, ઓછું થાય. તો કે એ જ છે સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ. શું છે? ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ કન્સ્ટ્રક્ટ એન એન્જિન which operating in complete cycle will absorb heat from single body and convert it completely to the work without leaving changing working system. જે વર્કિંગ સિસ્ટમ છે એની અંદર કંઈ પણ ચેન્જ કર્યા વગર એવું એક પણ એન્જિન બનાવી ન શકો. કેવું? તો કે બધી હીટ કમ્પ્લીટલી હીટ કન્વર્ટ ઇન ટુ ધી વર્ક, બધી હીટ વર્કની અંદર કન્વર્ટ થાય એવું હીટ એકય હીટ એન્જિન અથવા તો એન્જિન તમે બનાવી શકો નહીં. સો ધીસ ઇઝ ધી સ્ટેટમેન્ટ ઓફ કેલ્વિન પ્લાન્ટ. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે 1 માર્ક માટે. જો સાયન્ટિસ્ટનું નામ પૂછે તો તમારે આ લખવાનું થશે. સેકન્ડ સ્ટેટમેન્ટ ઓફ ધીસ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક ગિવન બાય ધી થોમ્સન. થોમ્સને શું કીધું? ડિફ્યુઝન ઓર એક્સપાન્શન. અહીંયા સમાય એવું છે ને એટલે એમને થરલી બોલી જાઉં, તમારે લખવાનું થશે. થોમ્સન શું થોમ્સને કીધું? તો કે ડિફ્યુઝન પણ લખી શકો અથવા તો એક્સપાન્શન પણ લખી શકો. ડિફ્યુઝન ઓફ ગેસ સ્પોન્ટેનિયસલી ફ્રોમ હાઈ પ્રેશર રિજિયન ટુ લો પ્રેશર રિજિયન. હવે એમ થશે આ શું છે? જો એક્સપાન્શન અથવા તો ડિફ્યુઝન મીન્સ ગેસ એક્સપાન્ડ થશે અથવા તો ડિફ્યુઝ થશે, અને એક્સપાન્શન મીન્સ છૂટું પડવું. બરાબર? હવે માનો કે એક એક્ઝામ્પલ આપું. ફુગો છે, ફુગાને તમે પ્રેસ કરીને ભરી દો, બરાબર? ફૂલાવો, હવા મારીને આપણે ફૂલાવી દઈએ. હવે ફૂલાવી દીધું એટલે પ્રેશર છે, હાઈ પ્રેશર રિજિયન છે. ફુગાની અંદર જે હવા છે એ હાઈ પ્રેશર રિજિયન છે, બહાર એટમોસ્ફિયરનું જે પ્રેશર છે એ લો પ્રેશર રિજિયન. હવે તમે મૂકી દેશો એટલે શું થશે? સ્પોન્ટેનિયસલી ગેસ વિલ બી એક્સપાન્ડ ઓર ડિફ્યુઝ ફ્રોમ હાઈ પ્રેશર રિજિયન ટુ લો પ્રેશર રિજિયન. ફુગાની અંદરથી હવા બહાર નીકળી જશે. જે અંદર હાઈ પ્રેશર છે, બહાર કેવું છે? લો પ્રેશર છે. સ્પોન્ટેનિયસ પ્રોસેસ મીન્સ શું થશે? ઓટોમેટિક આપમેળે જે થતી હોય એવી પ્રોસેસને શું કહેવાય? સ્પોન્ટેનિયસ પ્રોસેસ. એ આપણે જોશું આગળ સ્પોન્ટેનિયસ પ્રોસેસ કેને કહેવાશે. એના ઘણા બધા એક્ઝામ્પલ પણ આપીશ એટલે તમને ઇઝીલી સમજાઈ જશે વોટ ઇઝ ધી સ્પોન્ટેનિયસ પ્રોસેસ. તો કે સ્ટેટમેન્ટ શું આપેલું? થોમ્સને શું સ્ટેટમેન્ટ આપ્યું? ડિફ્યુઝન ઓર એક્સપાન્શન ઓફ ગેસ સ્પોન્ટેનિયસલી ફ્રોમ હાઈ પ્રેશર રિજિયન ટુ લો પ્રેશર રિજિયન. તો આ ફુગાનું એક્ઝામ્પલ યાદ રાખશો તો તમને સ્ટેટમેન્ટ યાદ આવડી જશે. કેનું? થોમ્સન. શું કીધું? ડિફ્યુઝન અથવા તો એક્સપાન્શન ઓફ ગેસ સ્પોન્ટેનિયસલી ફ્રોમ હાઈ પ્રેશર રિજિયન ટુ લો પ્રેશર રિજિયન. ફુગાની અંદર હાઈ પ્રેશર હશે, બહાર જે એટમોસ્ફિયરનું હોય લો પ્રેશર હશે. તો સ્પોન્ટેનિયસલી એટલે આપમેળે ગેસ એક્સપાન્ડ થશે. ક્યાંથી? હાઈ પ્રેશરથી લો પ્રેશર. સો ધીસ ઇઝ ધી સેકન્ડ સ્ટેટમેન્ટ ઓફ ધી સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક ગિવન બાય ધી થોમ્સન. થોમ્સને પણ આ સ્ટેટમેન્ટ આપેલું છે. ઘણા બધા સાયન્ટિસ્ટે સેકન્ડ લો ઓફના સ્ટેટમેન્ટ આપેલા છે. એમાંનો એક સાયન્ટિસ્ટ છે જયદીપ જીવાણી, એને પણ શું કહ્યું? એક સ્ટેટમેન્ટ આપેલું. તો આ બધાનું તારણ કરીને મેં પણ એક સ્ટેટમેન્ટ બનાવેલું છે. કયું? નો મશીન હેઝ બીન મેડ વિચ ગીવ 100% એફિશિયન્સી. તમે આ પણ તમે સ્ટેટમેન્ટ લખી શકો. શું? એક પણ મશીન એવું બનાવી શકાતું નથી કે જે 100% એફિશિયન્સી આપે. ક્યાંક તો હીટ લોસ થશે અને થશે. તો એક પણ મશીન એવું ન બનાવી શકો. નો મશીન હેઝ બીન મેડ વિચ ગીવ 100% એફિશિયન્સી. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી સ્ટેટમેન્ટ ઓફ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. આઈ હોપ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ફોર ધી સ્ટેટમેન્ટ એન્ડ વોટ ઇઝ ધી સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. એક પણ હીટ એન્જિન એવું બનાવી ન શકો કે જે 100% એફિશિયન્સી આપી શકે. તો આ પણ એક સ્ટેટમેન્ટ તમે કોઈ પણ ન લખેલું હોય, પર્ટિક્યુલર સાયન્ટિસ્ટનું નામ ન લખેલું હોય કે આ સાયન્ટિસ્ટનું સ્ટેટમેન્ટ લખો, તો તમે ગમે તે આવડતું હોય ત્રણમાંથી જે સ્ટેટમેન્ટ તમને ફાવે એ તમારે લખવાનું થશે. થોમ્સનનું પણ લખી નાખજો, હું બોલ્યો છું એ પણ તમે રાઇટિંગ કરી લેજો, અને આ પણ રાઇટિંગ કરી લેજો. અને લાસ્ટ જે બોલ્યો, નો મશીન હેઝ બીન મેડ વિચ ગીવ 100% એફિશિયન્સી. તો આ ત્રણે તમે સ્ટેટમેન્ટ નોટબુકની અંદર લખી લેજો. સો આઈ હોપ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ઓલ ઓફ ધીસ સ્ટેટમેન્ટ ઓફ ધી સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક. નેક્સ્ટ વી વિલ લર્ન અબાઉટ ધી વોટ ઇઝ સ્પોન્ટેનિયસ પ્રોસેસ. નેક્સ્ટ આપણે શું જોશું? સ્પોન્ટેનિયસ પ્રોસેસ જોશું. So friends, next is a spontaneous process. It is also known as irreversible process. જે રિવર્સ પાછી ન થતી હોય એવી પ્રોસેસને શું કહેવાશે? ઇરિવર્સિબલ પ્રોસેસ કહેવાશે.
એને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. સો ધીસ સ્પોન્ટેનિયસ પ્રોસેસ ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઇરિવર્સિબલ પ્રોસેસ. ઇરિવર્સિબલ પ્રોસેસ અને સ્પોન્ટેનિયસ પ્રોસેસ બંને સેમ છે. હવે સ્પોન્ટેનિયસ પ્રોસેસ મીન્સ શું થશે? ગુજરાતીમાં કહું તો શું થશે? સ્પોન્ટેનિયસ મીન્સ આપમેળે થતી જેટલી પ્રોસેસ હોય એને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. મીન્સ એની પ્રોસેસ વિચ અકર્સ ઇટસેલ્ફ, પોતાની રીતે જે પ્રોસેસ થતી હશે એવી પ્રોસેસને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. મીન્સ એની પ્રોસેસ which occurs itself પોતાની રીતે જે પ્રોસેસ થતી હશે એની પ્રોસેસ which occurs itself, પોતાની રીતે જે પ્રોસેસ થતી હશે એને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. વિધાઉટ યુઝ ઓફ, હજી પણ તમે અહીંયા ઉમેરી શકો, વિધાઉટ યુઝ અથવા તો વિધાઉટ હેલ્પ, વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એડ, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર જે પોતાની રીતે પ્રોસેસ થતી હોય એવી પ્રોસેસને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. સો હિયર ધ definition of spontaneous process is any process which occurs itself without use of any external aid. 1 માર્ક અથવા 2 માર્ક ક્વેશ્ચન માટે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે સ્પોન્ટેનિયસ પ્રોસેસ અથવા તો ઇરિવર્સિબલ પ્રોસેસ. એના એક્ઝામ્પલ પણ તમારે લખવાના થશે. હું એક્ઝામ્પલ આપીશ એટલે તમે એક્ઝામ્પલ પણ લખી રાખજો. તો 1 અથવા તો 2 માર્ક માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો કે સ્પોન્ટેનિયસ પ્રોસેસ કેને કહેવાશે? એની પ્રોસેસ વિચ અકર ઇટસેલ્ફ વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એડ, ઇટ ઇઝ કોલ્ડ સ્પોન્ટેનિયસ પ્રોસેસ. ઓલ નેચરલ પ્રોસેસ જોઈએ આપણે એક્ઝામ્પલ. તો ઓલ નેચરલ પ્રોસેસ આર સ્પોન્ટેનિયસ પ્રોસેસ. જે નેચરની અંદર જે બધી પ્રોસેસ થતી હોય બધી કેવી હશે? સ્પોન્ટેનિયસ હશે, ઇરિવર્સિબલ હશે. આપણે એને રિવર્સ કરી શકશું નહીં. વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એજ, એક પણ વસ્તુનો તમે ઉપયોગ કર્યા વગર એને રિવર્સ પાછી કરી શકશું નહીં. મીન્સ ઇટ ઇઝ અ ઇરિવર્સિબલ પ્રોસેસ, ઇટ ઇઝ અ સ્પોન્ટેનિયસ પ્રોસેસ. મીન્સ ઓલ નેચરલ પ્રોસેસ આર સ્પોન્ટેનિયસ ઓર ઇરિવર્સિબલ. મીન્સ એક્ઝામ્પલ આપું તો ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. First example for this spontaneous or irreversible process is water flow down from hill. બરાબર? હાઈ હિલ નહીં, હિલ મીન્સ ટેકરી. મીન્સ વોટર ફ્લો ડાઉન ફ્રોમ હિલ સ્પોન્ટેનિયસલી, આપમેળે વોટર ફ્લો થતો હશે કેની અંદર? હિલથી વેલીની અંદર. જે ટેકરી છે, કુદરતી નજારો હોય, સાપુતારાની ગયા હોય તો જે ટેકરી હોય એમાંથી પાણીના ધોધ ક્યાં પડતા હશે? વેલીની અંદર, ખાંડની અંદર પાણી જતું હશે. એ કેવું જતું હશે? ઓટોમેટિક જતું હશે. બરાબર? એને કોઈ તમે પાણીને ધક્કો મારતા નથી, આપમેળે પ્રોસેસ થાય છે. શું થાય છે? વોટર ફ્લો ડાઉન ફ્રોમ ધી હિલ ટુવર્ડ ધી વેલી. બરાબર? ક્યાં જશે? ખાંડની અંદર જશે. કેવું જશે? ઓટોમેટિક પાણી જશે. બરાબર? એને કોઈ ધક્કો મારવા જતું નથી. નેચરલ પ્રોસેસ છે, આપમેળે થાય એટલે શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. મીન્સ સ્પોન્ટેનિયસ પ્રોસેસ, વોટર ફ્લો ડાઉન ફ્રોમ ધી હિલ, ઇટ ઇઝ અ સ્પોન્ટેનિયસ. ઇટ કેન નોટ બી રિવર્સ બેક, વી કેન નોટ બી રિવર્સ બેક વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એડ. કોઈ પણ સાધનનો ઉપયોગ કર્યા વગર વેલીમાંથી પાણી આપણે હિલ સુધી પહોંચાડી શકતા નથી. આપમેળે પ્રોસેસ એ થશે નહીં. આપણે કોઈ પણ પમ્પિંગ કરી અને પાણી નીચેથી વેલીમાંથી આપણે હિલ સુધી પહોંચાડી શકી. તો અહીંયા એક્સટર્નલ એજનો તમે યુઝ કરેલો કહેવાય તો એ સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાય નહીં. એટલે જે પાણી નીચે પડે એ સ્પોન્ટેનિયસ છે, એને તમે રિવર્સ બેક કરી શકતા નથી. ઇરિવર્સિબલ પ્રોસેસ છે. હવે તમે કહેશો પમ્પિંગ કરીને ઉપર ચડાવ તો એ બેક તો ગયું પણ તમે શું યુઝ કર્યો? એક્સટર્નલ એડ્સનો. તો અહીંયા તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો નહીં વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એડ. કંઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો નહીં એવી પ્રોસેસને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. અથવા તો ઇરિવર્સિબલ, જે રિવર્સ પાછી ન ફરે એને શું કહેવાય? ઇરિવર્સિબલ પ્રોસેસ કહેવાશે વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એજ. તમે કહેશો પાછી તો ફરશે પણ તમારે અહીંયા કંઈ પણ સાધનનો ઉપયોગ કરવાનો છે નહીં. એવી જ પ્રોસેસને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ અથવા તો
irreversible process. Next example of this spontaneous process is ice melt. Ice will melt into water. જે બરફનો ટુકડો છે એને તમે અહીંયા રૂમની અંદર ઓપન એટમોસ્ફિયરની અંદર રાખો એટલે શું થશે, બરફનો ટુકડો પીગળી જશે, પાણીની અંદર કન્વર્ટ થઈ જશે, મેલ્ટ થઈ જશે. તો શું થશે, આઈસ વિલ મેલ્ટ ઇનટુ ધી વોટર સ્પોન્ટેનિયસલી. ઓટોમેટિક જે આઈસનો ટુકડો છે, આઈસનો ક્યુબ છે, કેની અંદર, વોટરની અંદર કન્વર્ટ થશે. એમાં કોઈ તમે પ્રોસેસ કરતા નથી. ઓટોમેટિક જે આઈસ ક્યુબ છે એ કેમાં કન્વર્ટ થશે, ઇટ વિલ બી કન્વર્ટ ઇનટુ ધી વોટર. સો ધીસ ઇઝ ધી સ્પોન્ટેનિયસ પ્રોસેસ. હવે એને તમે પાછો આઈસમાં કરી શકશો નહીં. અહીંયા તમે ફ્રીઝિંગ કરો તો ચાલે, પણ અહીંયા એક્સટર્નલ એજ યુઝ થઈ ગયું, કોઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો નહીં. ધેટ્સ વાય ઇટ ઇઝ અ ઇરિવર્સિબલ પ્રોસેસ, મીન્સ સ્પોન્ટેનિયસ પ્રોસેસ. થર્ડ એક્ઝામ્પલ ઓફ ફોર ધીસ પોઈન્ટ ઇઝ heat flow. Heat flow spontaneously from hot body to cold body. જો અહીંયા જો હોટ બોડીથી કોલ્ડ બોડીની અંદર હીટ ફ્લો થશે, એ કેવું થશે, સ્પોન્ટેનિયસલી થશે. એને શું કહેવાશે, સ્પોન્ટેનિયસ પ્રોસેસ થશે. એક એક્ઝામ્પલ આપું, જો માનો કે એક ગરમ સળિયો છે, ગરમ સળિયો એટલે શું થઈ, હોટ બોડી થઈ, બરાબર. હવે એની બાજુમાં એક સળિયો લ્યો, કેવો, ઠંડો છે, કોલ્ડ, બરાબર. તો એ કોલ્ડ બોડી. હવે બંને એકબીજાના ટચમાં રાખો, આ હોટ બોડી અને કોલ્ડ બોડી, એક ગરમ સળિયો અને એક ઠંડો સળિયો, બેને ટચ કરાવો તો શું થશે, હીટ ફ્લો થશે. કઈ તરફ જશે, હોટ બોડી ટુ કોલ્ડ બોડી, હોટ બોડી ટુ કોલ્ડ બોડી. એ તમે ધક્કો મારો છો, હીટને નથી મારતા. કઈ રીતે થાય, ઓટોમેટિક, સ્પોન્ટેનિયસલી, બરાબર. તો હીટ ફ્લો સ્પોન્ટેનિયસલી ફ્રોમ હોટ બોડી ટુ cold body. So this is the also example of spontaneous process, means heat flow spontaneously from hot body to cold body. અહીંયા તમારે લખવાનું થશે, એક્ઝામ્પલ પણ પૂછે છે. સ્પોન્ટેનિયસ પ્રોસેસના 4 થી 5 એક્ઝામ્પલ આપો અથવા તો 3 એક્ઝામ્પલ આપો. તો એક્ઝામ્પલ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમે એમ થશે સ્પોન્ટેનિયસ પ્રોસેસ તો સમજાઈ ગઈ, એના એક્ઝામ્પલની કાંઈ જરૂર નથી. પણ ઘણી વખત એક્ઝામની અંદર આના એક્ઝામ્પલ પણ પૂછે, એટલા માટે એક્ઝામ્પલ પણ તમારે યાદ રાખવાના થશે. મગજમાં કંઈ ગોખવાનું નથી, ઓટોમેટિક તમને યાદ રહી જશે. પેલું વોટર ફ્લો છે, બીજું આઈસ મેલ્ટ છે, થર્ડ હીટ ફ્લો હોટ બોડી ટુ કોલ્ડ બોડી. એટલે અહીંયા મેં આખું ઇક્વેશન લખેલું નથી, પણ તમારે યાદ રાખવાનું થશે. હીટ ફ્લો લખવાનું થશે, હું બોલું, હીટ ફ્લો સ્પોન્ટેનિયસલી ફ્રોમ હોટ બોડી ટુ cold body, means heat flow spontaneously from hot body to cold body. આ રીતનું તમારે લખવાનું થશે. Fourth example for this spontaneous process is electricity flow. જે ઇલેક્ટ્રિસિટીનો ફ્લો છે એ સ્પોન્ટેનિયસલી હશે. ક્યાંથી, from high potential to low potential. જે હાઈ પોટેન્શિયલ છે અહીંયાથી ઇલેક્ટ્રિસિટીનો ફ્લો થતો હશે, કઈ તરફ, લો પોટેન્શિયલ તરફ. એ કઈ રીતે થતો હશે, આપણે ધક્કા મારશું નહીં મારી, કઈ રીતે થતો હશે, સ્પોન્ટેનિયસલી. સો ધીસ ઇલેક્ટ્રિસિટી ફ્લો સ્પોન્ટેનિયસલી ફ્રોમ હાઈ પોટેન્શિયલ ટુ લો પોટેન્શિયલ. હાઈ પોટેન્શિયલ તરફથી લો પોટેન્શિયલ તરફ ઇલેક્ટ્રિસિટીનો ફ્લો આપમેળે થતો હશે. સો ધીસ ઇઝ ધી ફોર્થ એક્ઝામ્પલ ફોર ધીસ સ્પોન્ટેનિયસ પ્રોસેસ. એન્ડ લાસ્ટ વન, ફિફ્થ example of spontaneous process is a gas expands spontaneously from high pressure region to low pressure region. So this gas expands spontaneously from high pressure region to low pressure region. તમને એક એક્ઝામ્પલ આપ્યું, માનો કે એક બલૂન હોય, બલૂનની અંદર તમે ફુગાની અંદર હવા ભરો, બરાબર, કમ્પ્રેસ કરી નાખો. હવે એને દબેલો છે ત્યાં સુધી કંઈ પ્રોબ્લેમ નથી. હવે તો મૂકો, એને ખુલ્લો મૂકો, એટલે જે ફુગાની અંદર જે ગેસ છે એ કેવું, હાઈ પ્રેશર છે. બહાર એટમોસ્ફિયરની અંદર જે પ્રેશર છે એ કેવું છે, લો પ્રેશર. તો તમે મૂકશો એટલે ગેસ કેવો થશે, એક્સપાન્ડ થશે, ડિફ્યુઝ થશે. ક્યાંથી, જે અંદર છે હાઈ પ્રેશર છે અહીંયાથી લો પ્રેશર તરફ. તો એ તમે ફુગાને કંઈ ધક્કો મારો નથી મારતા, એ ઓટોમેટિક શું થશે, gas it will be expand spontaneously from high pressure to low pressure, high pressure to low pressure. So this is the all example of spontaneous process. It is also known as irreversible
પ્રોસેસ જે રિવર્સ બેક ન કરી શકાય વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એડ, એવી પ્રોસેસને શું કહેવાશે? સ્પોન્ટેનિયસ પ્રોસેસ કહેવાશે. એની પ્રોસેસ વિચ અકર ઇટસેલ્ફ વિધાઉટ યુઝ ઓફ એની એક્સટર્નલ એડ, ઇટ ઇઝ નોન એઝ સ્પોન્ટેનિયસ process. I hope easily understand for all of this think about the spontaneous process. Next is cyclic process. એ પણ એક્ઝામ્પલ 1 માર્કની અંદર પૂછે, અહીંયા જગ્યા નથી પણ તમે ઓલરેડી 4th સેમેસ્ટરની અંદર ભણી ગયા છો. વોટ ઇઝ સાયક્લિક પ્રોસેસ? સાયક્લિક પ્રોસેસ કેને કહેવાશે તો અહીંયા સમજાવી દો. જો જે પ્રોસેસ A to B, B to C, C to D અને D to પાછું A આવતી હોય એવી પ્રોસેસને શું કહેવાય? સાયક્લિક પ્રોસેસ કહેવાય. એમાંથી બીમાં જાય, બીમાંથી સીમાં જાય, સીમાંથી ડીમાં, ડીમાંથી પાછું એમ ગમે એટલું હોય. અહીંયા જરૂર નથી 4 સક્સેસિવ પોઈન્ટ થતા હોય, 2 પણ ચાલે. એમાંથી બીમાં, બીમાંથી સીમ, એમાંથી બીમાં, બીમાંથી સીમ, એને પણ સાયક્લિક પ્રોસેસ કહેવાય. 3 સક્સેસિવ પોઈન્ટ થતા હોય, ઓપરેશન થતા હોય, A to B, B to C, C to A, એ પણ સાયક્લિક પ્રોસેસ કહેવાય. હવે અહીંયા મેં 4 ઓપરેટિંગ સક્સેસિવ ઓપરેશન રાખેલા છે, A to B, B to C, C to D, D to પાછું A. તો આવી પ્રોસેસને શું કહેવાય? સાયક્લિક પ્રોસેસ. કન્ટિન્યુઅસલી આ સાયકલની અંદર કમ્પ્લીટ થતી હશે એવી પ્રોસેસને શું કહેવાય? સાયક્લિક પ્રોસેસ. મીન્સ એન ડેફિનેશન લખ્યું હોય સાયક્લિક પ્રોસેસની તો કઈ રીતે લખી શકો? અ પ્રોસેસ વિચ અકર a process in which initial and final stage, initial final stage કયું આવશે? A અને A પાછું, એમાંથી બીમાં, બીમાંથી સીમાં, સીમાંથી ડીમાં, ડીમાંથી પાછું એમાં. તો ઇનિશિયલ એ થયો, ફાઇનલ એ થયો. સો a process in which initial and final stage are same, it is known as cyclic process. તો એવી પ્રોસેસને શું કહેવાશે? સાયક્લિક પ્રોસેસ કહેવાશે. મીન્સ ડેફિનેશન જોયું તો કઈ રીતે થશે? a process in which initial and final stage are same, it is called cyclic process. એવી પ્રોસેસને શું કહેવાશે? સાયક્લિક પ્રોસેસ કહેવાશે. 1 માર્ક અથવા તો 1 માર્કની અંદર જ પૂછાઈ શકે સાયક્લિક પ્રોસેસ. તો અહીંયા તમે એક્ઝામ્પલ પણ લખી શકો, A to B, B to C, C to D, D to પાછું A. તો આવી પ્રોસેસને કહેવાશે સાયક્લિક પ્રોસેસ. તો ઇટ ઇઝ ઓલ્સો ડેફિનેશન ઓફ સાયક્લિક પ્રોસેસ. અને આ હતી ડેફિનેશન spontaneous process. So this is the all about the spontaneous process and cyclic process. I hope easily understand for all of this thing, and thank you friends.